નમસ્કાર, આપ જો રાજ ઇન્ડિયા રસ ગુજરાતનું ડિજિટલ પ્લેટફોર્મ અને હું છું આપની સાથે હિમાલી. વાત કરીએ કે ભૂલથી પણ તુલસી પાસે વસ્તુઓ ન રાખવી જોઈએ, નહીં તો ખૂબ જ અશુભ થઈ શકે છે. શું તમે જાણો છો કે માતા તુલસીને દવાઓની દેવી માનવામાં આવે છે? તેને ખૂબ જ જરૂરી વિષ્ણુ પૂજામાં ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસીના પાન રાખવામાં આવે તો પૂજા અધૂરી રહી જાય છે. બીજી તરફ હિન્દુ ધર્મમાં લોકો તેને છોડ ઘર આંગણે અથવા અન્ય કોઈ જગ્યાએ રાખે, દરરોજ તે છોડની પૂજા કરી અને તેને પાણી અર્પણ કરતા હોય છે. તેનાથી જીવનની દુર્ભાગ્ય દૂર થાય, તેની સાથે જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા બની રહે. એ વાતનું હમેશા ધ્યાન રાખવું જોઈએ કે શિવલિંગ ક્યારેય તુલસીના છોડની પાસે ન રાખવું. કેટલાક લોકો તુલસીના છોડની નીચે કે તેની પાસે નાનું શિવલિંગ મૂકે, જે બિલકુલ ખોટી વસ્તુ છે. ત્યારે શિવપુરાણ અનુસાર શિવે માતા તુલસીની ચરંતરની હત્યા કરી, તે પછી તુલસી માતા ભગવાન શિવ પર હંમેશા માટે નારાજ થઈ ગયા. કહેવાય છે કે શિવલિંગ પાસે તુલસી રાખવાથી અકાળ મૃત્યુ પણ થઈ શકે છે. તુલસીનો છોડ ખૂબ જ પવિત્ર અને પૂજનીય છે. જ્યારે સાવરણનો ઉપયોગ સફાઈ માટે કરવામાં આવે છે, એવી જ રીતે તુલસીની આસપાસ ક્યારેય ચંપલ કે ન રાખવા જોઈએ. તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ત્યારે વાત કરીએ કે એવું માનવામાં આવે છે કે આ કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તેની પાસે કોઈ કાંટાળો છોડ પણ ન રાખવો. તો તે છોડ કે ઝાડ રાખવાથી હંમેશા અશુભ માનવામાં આવે અને કહેવાય છે કે કાંટાવાળા છોડને કારણે ઘરમાં હંમેશા ઝઘડો રહે. તુલસીને ક્યારેય કાંટાવાળા ઝાડ કે છોડની પાસે ન રખાય. આ પૃથ્વીમાં નકારાત્મકતાની નિશાની છે.